नमस्कार विद्यार्थी मित्रों, स्टडी पॉइंट ग्रुप ऑफ एजुकेशन में आप सबनों स्वागत है। अत्यारे गुजरात गवर्नमेंट की एक नवी जे छे अपडेट आ चूकी है तमाम विद्यार्थियों माटे, जेनी तमे अत्यार सुधी राह जोई रहा था। तो गुजरात गवर्नमेंटे जे छे एक महत्वनो निर्णय लीधेलो छे कि शैक्षणिक वर्ष 2020-21 माटे धोरण 9-12 सुधारेल अभ्यासक्रम की विगतों मोकलवा बाबते आपणे जे छे धोरण 9-12 नी अंदर आ वर्षे मात्र आ वर्ष माटे 2020-21 जे छे ए वर्ष माटे आपणे एक जे सरकारे छे जे एक नवी मंजूरी आपी छे, नवी जे छे योजना करेली छे आ वर्ष माटे। तो जो आनी अंदर कीधेलू छे कि उपयुक्त विषय अने संदर्भ अन्वये जणाववानुं के COVID-19 नी प्रवर्तमान परिस्थितिमां विद्यार्थीओने शाळामां बोलावीने प्रत्यक्ष शैक्षणिक कार्य शक्य बनेल नथी। सरकार श्री गाइडलाइन मुजब श्री विद्यार्थीओनुं शैक्षणिक कार्य होम लर्निंग द्वारा चालू छे। प्रवर्तमान परिस्थितिमां विद्यार्थीओनो तणाव ओछो करी शकाय ते हेतुथी सरकार श्री द्वारा मळेल मंजूरी अन्वये गुजरात माध्यमिक अने उच्चतर माध्यमिक शिक्षण बोर्डनी मान्यता धरावती तमाम माध्यमिक अने उच्चतर माध्यमिक शाळाओ माटे मात्र शैक्षणिक वर्ष 2020-21 पूरतो ज धोरण 9-12 अभ्यासक्रममां आ साथे सामेल विगतों मुजब सुधारो करवामां आवेल छे। धोरण 9 अने 12ना विषयोना जे प्रकरण के जे मुद्दाओना अभ्यासक्रममांथी चालू वर्ष माटे रद्द करवामां आवेल छे तेनी मुद्दाओ अंगे प्रश्नों शाळाकीय तेमज बोर्डना परीक्षाओना पूछवामां आवाना रहेशे नहीं, परंतु आ मुद्दाओनुं शैक्षणिक ज्ञान शाळाओ द्वारा विद्यार्थीओने आपवानुं रहेशे जेथी भविष्यमां विद्यार्थीओने शैक्षणिक दृष्टिए नुकसान न थाय अने उपयुक्त विगत आपवाना ताबानानी तमाम सरकारी ग्रांटेड अने स्वनिर्भर माध्यमिक अने उच्चतर माध्यमिक शाळाओने जाण करवानी रहेशे। तो आ परिपत्र माटे एटलुं ज कहेवा मांगे छे के आ वर्ष माटे ए शैक्षणिक कार्यनी अंदर कोर्स जे छे परीक्षामां तमारे ओछो पूछाशे तमारे, पण तमारे जे छे कोर्सनी अंदरथी जे तैयारी करवानी छे तो शाळा द्वारा तमने तैयारी करावामां आवशे। साथे साथे ए जे तैयारी करवानो हेतु एटलो ज रहेशे के तमे जे छे भविष्यनी अंदर तमे एने याद करी शको, तमारा माटे उपयोगी रहे ए माटे कोर्सनी अंदर 30% घटाडो करेलो छे। शुं कोर्समां घटाडो कर्यो छे तो आपणे जाणीए छीए कोर्स विशे। चलो तो हवे एना विशे जाणीए छीए कोर्सनी अंदर शुं आपेलुं छे। तो जुओ तो चलो विद्यार्थी मित्रों जाणीए धोरण 12 अंदर शुं फेरफार करेलो छे मनोविज्ञान विषयनी अंदर पेपर नंबर 141। तो जुओ एनी अंदर खास फेरफार आपणे करेलो छे के संवेदन ध्यान अने प्रत्यक्षीकरणमां संवेदन ध्यान प्रत्यक्षीकरण तेनी अंदर अर्थ अने व्याख्या त्यारबाद प्रक्रिया संगठनना नियमों बधुं पूछावानुं छे। ऊंडाई अंतरनुं प्रत्यक्षीकरण पेज नंबर 9, 10, 11 अने 12 आ पूछावानुं नथी। ત્યારબાદ પ્રકરણ 2 જે છે આખે આખું રાખેલું છે, એની અંદર જે છે બધી જ ઇન્ફોર્મેશન તમારે તૈયાર કરવાની રહેશે। પ્રકરણ 3 જે છે બુદ્ધિ, તો બુદ્ધિની વ્યાખ્યા અને સ્વરૂપ, બુદ્ધિ વિશેના આધુનિક અભિગમો, સ્ટર્નબર્ગનો ત્રિપુટીનો સિદ્ધાંત, ગાર્ડનનો બહુવિધિ સિદ્ધાંત અને જેપી દાસનો પાસનો સિદ્ધાંત આ તમારે ખાસ પૂછાશે। શું નહીં પૂછાય તો બુદ્ધિના અભિગમોમાંથી સ્પીયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, ત્યારબાદ ગ્લિફર્ડનો ત્રિપરિમાણીય સિદ્ધાંત, બુદ્ધિ કસોટી, રેવર્ડની બુદ્ધિ કસોટી, કોફન મેનની કસોટી, ત્યારબાદ સામાન્ય સંભવિતતાનો આલેખ, સ્ટેનફર્ડ બિન બુદ્ધિ કસોટી અને ત્યારબાદ વેક્સલરની બુદ્ધિ તુલના જે છે પેજ નંબર 28, 30, 31, 36 અને 37 અને 38 આ જે છે તમારે પૂછાવાનું નથી। આની અંદર તમે સારામાં સારા માર્ક્સ કવર કરી શકશો પ્રકરણ 3માંથી। પ્રકરણ 4 મનોવલણ અને પૂર્વાગ્રહ, તો મનોવલણની અંદર અર્થ, સ્વરૂપ, મનોઘડતર, મનોવલણ ઘડતર, ત્યારબાદ ઉદાહરણરૂપ વર્તન, મનોવલણ ઘડતર પર અસર કરતા ઘટકો, ત્યારબાદ મનોવલણ પરિવર્તનની રીતો આ જે છે આ બધું પૂછાવાનું છે। શું નથી પૂછાવાનું તો મનોવલણ સંપાદનની રીતો જેની અંદર કારક અભિસંધાન, શાસ્ત્રીય અભિસંધાન, નિરીક્ષણ, નિરીક્ષણાત્મક શિક્ષણ, ઉદાહરણરૂપ વર્તન પેજ નંબર 46 અને 47 પૂછાવાનું નથી। મનોવલણ પરિવર્તનના અવરોધો છે પેજ નંબર 50 પરના એ તમારે પૂછાવાના નથી। પ્રકરણ 5 મનોભાર અને સ્વાસ્થ્ય, તો મનોભારના ઉદ્ગમ સ્થાનો, મનોભારના પ્રકાર, અસરો, તો મનોભારની પ્રક્રિયાઓ વાર્તનિક અને બોધાત્મક પ્રક્રિયાઓ, ત્યારબાદ આવેગાત્મક પ્રક્રિયાઓ, મનોભારની પહોંચી વળવાની રીતો, માનસિક સ્વાસ્થ્ય, તો આ જે છે આ બધું તમારે પૂછાશે। શું નહીં પૂછાય તો મનોભારનો અર્થ, સ્વરૂપ, લેઝાર્સનું કૌષ્ટક અને મોડેલ, અને મનોભારની પ્રક્રિયાઓ, તો માનસિક પ્રક્રિયાઓ જેને પેજ નંબર 57 અને 62 પેજ નંબર પર આપેલું છે પૂછાશે નહીં। પ્રકરણ 6 તો મનોવિકૃતિઓ છે તેની જો અસાધારણ વર્તન, અર્થ, વ્યાખ્યા, વર્ગીકરણ, અસાધારણ વર્તનની સમજૂતી માટેના પ્રતિમાનો,
ત્યારબાદ મનોવૈજ્ઞાનિક પ્રતિમાનો અસાધારણ વર્તનના કારણો, મુખ્ય મનોવિકૃતિઓ, આ જે છે આ બધું જ પૂછાશે. શું નહીં પૂછાય? અસાધારણ વર્તનની સમજૂતી માટેના પ્રતિમાનો, જૈવીય પ્રતિમાનો જે પેજ નંબર 78 પર આપેલા જે છે એ તમારે પૂછાવાના નથી. પ્રકરણ 7ની અંદર સલાહ અને મનોઉપચારની અંદર સલાહનો અર્થ અને સમજૂતી સોપાન, લક્ષણો અને કૌશલ્ય અને આચારસંહિતા, મનોઉપચારનો અર્થ, ત્યારબાદ તફાવત, પ્રક્રિયા, મનોપચાર પ્રત્યેનો ભારતીય અભિગમ અને ભાવતીત ધ્યાન. તો જો આ બધું જે છે પૂછાશે. શું નહીં પૂછાય? તો મનોઉપચારના અભિગમો રદ કરવામાં આવેલા છે. મનોવિશ્લેષણાત્મક અભિગમ, એની અંદર વર્તનોપચાર અને ત્યારબાદ બોધાત્મક અભિગમ. રોઝાર્સનો અસીલ કેન્દ્રિત અભિગમ પેજ નંબર 98, 99 અને 100 પરનો જે છે તમારે આવવાનું નથી. પ્રકરણ 8 પર્યાવરણ અને વર્તન, તો એની અંદર માનવી પર્યાવરણનો સંબંધ અને તેના ઘટકો, માનવ વર્તનની પર્યાવરણ પર અસરો અને પર્યાવરણને બચાવવાના ઉપાયો. તો પર્યાવરણ અંગેના પ્રતિમાનો પેજ નંબર 107 અને 108 પરનું તમારે આવવાનું નથી. પ્રકરણ 9ની અંદર સંસ્થાકીય મનોવિજ્ઞાન આખે આખું પ્રકરણ રાખેલું છે. પ્રકરણ 10 જે છે વિધાયક મનોવિજ્ઞાન, તો વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા, ધ્યેયો, જાતીય તફાવતો અને મનોધ્યેય જાતીય તફાવતો, ત્યારબાદ સુખ, વિધાયક મનોદશા અને વર્તન, લગ્ન અને સુખ અને ત્યારબાદ લગ્નના ફાયદા, બીજા નંબર પર પશ્ચિમ સંસ્કૃતિ અને સુખાકારી અને પૈવાત્ય સંસ્કૃતિ અને સુખાકારી, આ જે છે આ બધા મુદ્દા પૂછાવાના છે. શું નથી પૂછાવાનું? તો સુખ અને સુખાકારીની સુખાકારી વ્યાખ્યા, કારણો, સુખના પ્રકારો, મનોવૈજ્ઞાનિક સુખાકારી માપનની રીતો અને લગ્ન અને સુખ, સુખ અને સંસ્કૃતિ જે છે પેજ નંબર 29, 30, 31, 32 અને 133, આ જે છે એ પેજ નંબર પૂછાવાના નથી. બરાબર? તો હવે જે છે પ્રકરણની સારામાં સારી તૈયારીઓ કરો અને આ જ મુજબ ફોલો કરશો તો તમે સારામાં સારા માર્ક્સ કવર કરી શકશો. સ્ટડી પોઈન્ટમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ઇન્ફોર્મેશન ગમી હોય તો લાઇક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ, જેથી તમને આવી નવી ને નવી અપડેટ્સ મળતી રહેશે. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.